सच्चिदानंद। जय सच्चिदानंद। नमो वित्रागाय। नमो वित्रागाय। नमो अरिहंताणम। नमो अरिहंताणम। नमो सिद्धाणम। नमो सिद्धाणम। नमो आयरियाणम। नमो आयरियाणम। नमो वज्रायाणम। नमो वज्रायाणम। नमो लोए सव साहुणम। नमो लोए सव साहुणम। ऐसो पंच नमुक्कारो। ऐसो पंच नमुक्कारो। सव पावकपणासनो। सव पावकपणासनो। मंगलाणम च संवेशीम। मंगलाणम च संवेशीम। परमं हवे मंगलम। परमं हवे मंगलम। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। Good job, Cohen. You close, keep your eyes closed. Good job. Thank you. Jai Sachidanand. Jai Sachidanand. Jai Sachidanand. Mahatma, Jai Sachidanand. Aapra pehla question Nina Benno chhe. Nina Ben. Jai Sachidanand. Jai Sachidanand. Jai Sachidanand Shantoshanand. Mujhe ye puchna hai. Apne bahut baar suna hai ki atma arisa jaisa hai. थियोरिटिकली तो समझ में आता है कि ये मिरर है, मैं सामने खड़ी हूँ तो अंदर दिखा, पर प्रैक्टिकली मेरे बॉडी के रेफरेंस में आत्मा किधर है, अरीसा किधर है, बिंब किधर है, प्रतिबिंब किधर है, ये बॉडी के रेफरेंस में मुझे समझना है. मुझे बिल्कुल फिटिंग नहीं है इस बात की कि बॉडी में आत्मा अरीसा जैसा है, बाहर समझ में आता है. अच्छा, अभी ये जो अरीसा जैसा जो बात बताई है ना, तो वो रूपक के रूप में बताइए कि आत्मा का गुण है ऐसा है कि वो अरीसा जैसे रूपक के रूप में बताया हुआ है. अभी उसको एग्जैक्ट समझ ना जाए तो दादा भगवान ने क्या बताया, तो के नाखून और बाल के सिवा पूरे बॉडी के अंदर आत्मा है. बराबर है जी जी. तो जब तक हमें दृष्टि प्राप्त नहीं हुई थी तब तक उसकी हमें पहचान नहीं थी. बराबर. हम मानते थे कि भई आत्मा अंदर है, सभी जीवों के अंदर आत्मा है, लेकिन पहचान नहीं थी जी. बराबर है. हाँ जी. तो सतयुग के अंदर तीर्थंकरों के हाजिरी में क्या होता था, तो कि वो प्रयोग में लेके एक एक स्टेप चढ़ते चढ़ते स्टेप बाय स्टेप बाय स्टेप बाय आत्मा ऐसा है और प्रकृति ऐसी है, आत्मा ऐसा है प्रकृति ऐसे ऐसे करते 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 आत्मा का अनुभव और आत्मज्ञान खुला होता था. और हमें अभी जो कृपा से मिला है तो अभी वो प्रोसेस हमारे बाकी है. तो ये जो आत्मा अरीसा जैसा है ना, वो कब एग्जैक्ट समझ में आएगा, तो क्या हम उस प्रोसेस में से जब निकलेंगे ना तब हमें समझ में आएगा. अभी सबको अनुभव है अरीसा जैसा है, तो उसका अनुभव क्या होता है, तो हमें प्रकृति हमारी दिखाई देती है. तो वो प्रकृति कहाँ पे दिखाई देती है, किसको दिखाई देती है? तो प्रकृति तो पूरी बॉडी में ही है ना. प्रकृति तो बॉडी प्रकृति है. पूरी बॉडी किसकी बनी हुई है? परमाणु की बनी हुई है. कौन से परमाणु की बनी हुई है? अभी तो मिश्र है सभी मिश्र है, लेकिन क्रोध मान माया लोभ रूपी परमाणु कषाय रूपी परमाणु से बनी हुई है बॉडी. तो जब वो कषाय खड़ा होता है क्रोध का, मान का, लोभ का, माया का, तो हमें दिखाई देता है कि नहीं दिखाई देता? दिखाई देता है. दिखाई देता है ना, तो वो वो कहाँ पे दिखाई देता है? वो कहाँ पे दिखाई देता है? तो क्या हमारा जो ज्ञाता दृष्टा पद खुला हुआ है, इसलिए स्व पर प्रकाशक ऐसा मैं शुद्धात्मा हूँ. तो ज्ञाता दृष्टा पद कहाँ पे खुला हुआ है?
वो आत्मा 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 जो हमारा खुला हुआ है ना, वहीं पे ज्ञाता दृष्टा पद खुला हुआ है, वो आत्मा का स्वभाव है। आत्मा तो पूरी बॉडी में है, आत्मा तो पूरी बॉडी में है, खाली बाल और नाखून को छोड़ के। हाँ। तो ज्ञाता दृष्टा पद किधर खुला हुआ? या तो पूरे आत्म प्रदेश पे खुला हुआ है, पूरा आत्म प्रदेश में, वो पूरा आत्म प्रदेश में खुला हुआ है ज्ञाता दृष्टा पद। तो कषाय हुआ, मुझे क्रोध आया, तो वो मुझे कौन से प्रदेश में दिखेगा? वो कौन से प्रदेश में दिखाई देता है ऐसा नहीं होता है। कसाई जो कसाई जैसे क्रोध आया तो क्रोध की शुरुआत कहाँ से होती है? कहाँ से होती है? अज्ञानता से हुई। अज्ञानता से हुई, अज्ञानता से क्रोध शुरू हो गया। हाँ, तो अज्ञानता क्या है? वो अज्ञानता कौन सी है? मैं नीना कोठारी हूँ, वो अज्ञानता। हाँ, वो अज्ञानता है। तो वो अज्ञानता है, उसी के आधार पर कसाई खड़ा हुआ है, बराबर है। अभी वो अज्ञानता निकल गई, इसलिए अभी क्या दादा भगवान ने क्या बताया, अभी सब डिस्चार्ज बाकी रहा। और उसको उसको उससे भी सरल भाषा में बताया तो कि चारित्र मुंह बाकी रहा, चारित्र मुंह के अंदर सब कुछ आ गया। प्रकृति ऐसी भी निकलेगी, ऐसी भी निकलेगी, सब कुछ आ गया उसके अंदर। तो कि ये चारित्र मुंह जो है वो कौन देखता है? चारित्र मुंह निकल रहा है वो कौन देखता है? तो क्या आत्मा? आत्मा प्रज्ञा शक्ति। तो प्रज्ञा शक्ति का काम क्या है? तो क्या प्रज्ञा शक्ति जहां जहां पर हम गलत चल रहे हैं वहां पे हमें चेतावनी देती है कि ये आप मोक्ष मार्ग से भटक गए, आप गलत दिशा में जा रहे हो, वापस आ जाओ। और उसका जो रिफ्लेक्शन है वो पूरा जो हमारा जो ज्ञाता दृष्टा पद खुला हुआ है उसके अंदर दिखाई देता है। इसलिए बताया कि आत्मा दर्पण जैसा है, क्योंकि तो उसके अंदर सब कुछ दिखाई देगा। आगे से जो भी अपने मन के अंदर जो भी विचार आते हैं, चित कहाँ गया, वो सब कुछ दिखाई देता है। और दूसरी बात है सब, पर इसमें मिरर किधर है? दिख सब रहा है, क्रोध मान माया लोग सब दिख रहे हैं, वो मिरर किधर? मिरर रूपक के आधार पर बताया कि अरीसा जैसा है, जैसे हम अरीसा के सामने खड़े होते हैं तो हम जैसे वैसे दिखाई देते हैं कि नहीं दिखाई देते? नींद से उठ के अरीसा के सामने खड़े रहेंगे तो कैसे दिखाई देंगे? ऐसे सुस्ती वाले दिखेंगे, एकदम सुस्ती वाले दिखाई देंगे, बाल बिखरे बिखरे होंगे। या फिर अरिस्ता में अच्छे टिप टॉप होके शादी में जाने की तैयारी तैयार हुए तो वैसे दिखेंगे। हाँ, तो क्या है कि ऐसे अच्छे दिखेंगे। तो के उसके अंदर हमारी प्रकृति हमें दिखाई देती कि ऐसी है, संतोष भाई आप ऐसे हो। ये जो बात है, प्लेसमेंट किधर है? प्लेसमेंट की अरिस्ते का प्लेसमेंट नहीं, ये प्लेसमेंट की बात नहीं है, ये रूपक से समझने की बात है। अच्छा। ये प्लेसमेंट की बात नहीं है, ये समझने की बात है। जैसे अरिस्ता का गुण क्या है, तो कि उसके सामने जाओ तो जो देखना जैसा है वैसा दिखाई देता है कि नहीं दिखाई देता? वैसे ही अंदर पूरा दिखाई देता है। वैसे ही अंदर भगवान पूर्ण खुले हो गए तो प्रकृति जैसी है वैसी दिखाई दे। कहने का तात्पर्य इतना है उसका। वो तो ठीक है, पर ये जो जिसको अरीसा से जो मतलब खाली अभी रूपक समझ के ही आगे चलना है? नहीं, रूपक आत्मा का गुण की उसको रूपक के आधार पर बताया कि वो अरीसा जैसा है। अरीसा नहीं है, अरीसा जैसा है। तो के कहने का तात्पर्य उसको सांकेतिक भाषा में समझने का है, उसका उसके पीछे का सार समझने का है कि हम अरीसा के सामने खड़े होते हैं तो हम जैसे हैं वैसे अरीसा में दिखाई देते हैं, उसी तरह अंदर अंदर भगवान प्रकट हो गए तो प्रकृति जैसी है वैसी हमें उसके अंदर दिखाई दी। तो फिर अपन मिरर, हाँ ठीक है, अभी शायद स्पष्ट नहीं हो रहा है। आप क्या स्थूल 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 की ओर जा रहे हो? अच्छा, हाँ हाँ हो सकता है, बराबर। आप स्थूल की बात समझना चाहते हो? बराबर, अरीसा दिखता है, मिरर को पकड़
हाँ वैसे मिरर को पकड़ रहे, आप उसके पीछे के आस्तित्व को नहीं पकड़ रहे, उसके पीछे जो तत्व की बात है ना वो ऐसी है, वो स्थूल रूप से बताया कि अरिसा ऐसा है और ये सूक्ष्मतम बात है, सूक्ष्मतर बात है, क्योंकि भगवान ऐसे है उसके सामने प्रकृति ऐसी दिखाई देगी। इसलिए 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 कविराज ने लिखा ना कि कविराज ने क्या बताया कि कोई भी चीज छुपी रहेगी नहीं, वो सब दिखाई देगी। उनका एक सेंटेंस है, अंधेरे में की हुई गलती उजाले में भुगतना पड़ेगा। हाँ बराबर। क्यों? क्योंकि अंदर भगवान हाजिर है, इसलिए गलती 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 है, चाहे अंधेरे में की के उजाले में की, उसका भुगतान आता है, तब हमें पता चलता है कि ऐसे में हम गलती करके आए। वो रिकॉर्ड हो गई है। हाँ नैना बेन, ये हाँ, ये जो बात, ये जो अरिसा वाली बात है ना, वो रूपक के लिए है के अच्छा। समझने के लिए, आत्मा का गुण समझने के लिए बात रखी हुई है कि आत्मा अरिसा जैसा है। अच्छा ओके। उसको स्थूल में समझ समझ जैसे स्थूल के अंदर समझ ना करनी है। ओके ओके ओके। जय सच्चिदानंद। वेरी नाइस। जय सच्चिदानंद। जय सच्चिदानंद। मंजू बहन। जय सच्चिदानंद। जय सच्चिदानंद। हाँ मारे ये जानवू तू के जे इंद्रियो माथी सुख लीधेलू होय एनु पेमेंट करवू पड़े छे, મહાત્મા હવે જાગૃત થઈ ગયા એટલે ઇન્દ્રિયો માંથી સુખ આવતું હોય ને, પણ એ સુખ ચાખે નહીં, બરાબર, જ્ઞાતા દ્રષ્ટા રે, હા ચાખે નહીં એને, એને પોતાનું સુખ માને નહીં આવે, બરાબર, એટલે આ બધું જે બધા ભૌતિક સુખો હોય એ બધું તમે ભોગવો ખરા પણ છતાં ના ભોગવો, એવું ને જ્ઞાતા દ્રષ્ટારો? એટલે કેવું છે, એટલે કેવું છે તો કે દાદા ભગવાને બહુ બહુ એકદમ સરળ વાત બતાવી કે કઈ પણ વસ્તુની પાછળ મૂર્છા ના હોવી જોઈએ, બરાબર, મૂર્છા ના હોવી જોઈએ, કારણ કે અત્યારે જે પણ આપણી સામે આવે છે એ પૂર્વનું પૂર્વનું જ ભેગું થયેલું આપણી જોડે આવે છે, હવે એ ભોગવવા માટે આવે છે, પણ એ ભોગવટ સ્વરૂપે દેખાય છે, ચાહે સુખ નો હોય કે દુઃખ નો હોય, ચાહે ભૌતિક સુખ નો હોય કે બીજો ગમે તે હોય, એ ભોગવટો છે હવે આપણી માટે, બરાબર, એ માત્ર આપણી માટે ભોગવટ છે, ચાહે ઇન્દ્રિય સુખ કહો કે ભૌતિક સુખ કહો કે ગમે તે નામ આપો, પણ એ આપણી માટે હવે ખાલી ભોગવટો રહ્યો, હવે ભોગવટો શબ્દ આવ્યો એટલે આપણે ઓટોમેટિક એના જ્ઞાતા દ્રષ્ટા થઈ ગયા, બરાબર, કારણ કે ભોગવટો ત્યારે જ સમજાય, ભોગવટો ત્યારે જ સમજાય કે આપણે એનાથી છૂટા હઈએ ત્યારે, બરાબર, એટલે કોઈ પણ ભૌતિક સુખની છાપ છાયા માયા આપણી ઉપર ના પડે, એટલે અંદર પહેલા જયારે આપણે આપણી જો દ્રષ્ટિ પ્રાપ્ત નથી થઈ ને, પહેલા આપણે કઈ પણ જઈએ આવેલા હોય ને તો કેટલાય દિવસો સુધી અંદર ચાલ્યા રાખે, બહુ સરસ હતું, બહુ મજા પડી ગઈ, બહુ મજા પડી ગઈ, તો કે એની જે છાયા હતી ને એ આપણે હવે રહે નહી, બરાબર, એટલે એની પાછળ જે મૂર્છા હતી ને એ ઉડી જાય, એના ઉપરથી આપણને ખબર પડે. આ તો શું છે કે આપણે કૃપાએ કરીને મળ્યું છે ને, એટલે આપણે આ સેજ આપણે જાગૃતિ અને ઉપયોગની ગોઠવણીમાં લેવું પડે, કે આપણે ખેંચાઈ તણાઈ નથી જતા ને ભૌતિક સુખમાં કે ઇન્દ્રિય સુખમાં તણાઈ નથી જતા ને, એટલા માટે વાત કરી કે જે પણ ઇન્દ્રિય સુખ લીધે, ઇન્દ્રિયો જોડેથી જે પણ સુખ લીધેલું હશે બધું રિપેમેન્ટ કરવું પડશે. એટલે આપણે સ્થૂળમાં દાખલો દઈએ તો કે ગળ્યું ખાવાનું મન કોને ખાવાનું મન થાય,
फाइल नंबर वन ने बराबर अबे एने आप आप करिए एने आप आप करिए એટલે એનું રિએક્શન શું આપે એ ડાયાબિટીસ એવી રીતે દરેક વસ્તુ છે એવી રીતે દરેક વસ્તુ છે દરેક ઇન્દ્રિયનું છે એને જેમ જેમ એ આપ્યું ને એટલે એનું પરિણામ આપે પછી એટલે એનો ભોગવટો આપે કારણ કે એ વખતે સુખ લીધેલું આપણે એમાંથી એટલે અત્યારે એનું પરિણામ ભોગવટો દુઃખ આપીને જાય છે બરાબર સાચે અને એ વખતે એ વખતે જ્ઞાતા દ્રષ્ટામાં છે ભોગવટામાં છે તો જ્યારે બીજા પરિણામ આવશે ત્યારે પણ આપણે એના જ્ઞાતા દ્રષ્ટામાં આવીશું ભોગવટામાં જઈશું કે આ ફાઇલ નંબરે એનો દુરુપયોગ આ ઇન્દ્રિયનો દુરુપયોગ કર્યો તો આજે ચશ્મા આવ્યા બરાબર ખ્યાલ આવ્યો હા હા યસ એટલે એ ભોગવટો સમજાશે કરેક્ટ ઓકે હા ભોગવટો સમજાય એટલે ખાસ ઇન્દ્રિય ઇન્દ્રિયો જોડેથી લીધેલું સુખ ખાસ મહાત્માઓ માટે વધારે છે કારણ કે બહાર તો કોઈને ઇન્દ્રિય જોડેથી સુખ લીધું કે શું લીધું એ ખબર જ નથી હજુ તો સુખની શોધમાં છે આ તો આપણને આપણને જલેબી ચખાડી છે ને એટલે હવે ચા ફીકી લાગે છે નહીં તો આપણે ચા બધા ટેસ્ટા બંધ જ પીવે આપણે બધા જલેબી ચાખીને બેઠા છે ને એટલે ઇન્દ્રિય સુખની એની વાત કરીએ છીએ કારણ કે છૂટા છે ને એટલે ખ્યાલ આવે છે બરાબર હા હા તો અહીંયા તો પેલું કેવું કે બધું બધું અવેલેબલ છે બધું મળી રહે તો આપણને એવું થાય કે સારું આટલું બધું એન્જોય કરીએ છે તો આ આનું પેમેન્ટ કરવાનું એટલે થોડું એટલે આપણે એટલે આપણે અંદર તપાસ કરી લેવાની કે એની મૂર્છા નથી ને આપણ એટલી તપાસ કરી લેવાય ચોંટેલા નથી ને એની જોડે એટલી તપાસ કરી લેવાય એ તો ના મળે તો એનું કઈ દુઃખ નથી હોતું પણ આ તો એનું દુઃખ નથી એટલે દાદા ભગવાન એનું બહુ સરસ એક્ઝામ્પલ આપતા આપણે બજારમાંથી નીકળ્યા અને સરસ મજાની સાડી શોરૂમ વાળા લટકાયેલી હોય હવે ત્યાંથી આપણે નીકળી ગયા ઘરે આવી ગયા પણ આપણું ચિત ક્યાં ચોટેલું હોય તો કે સાડીમાં બરાબર તો કે એવું નથી ને એ જોઈ લેવા અચ્છા એવું હોય તો એ જોખમ કહેવાય બરાબર રાઈટ રાઈટ તો કે એને પછી દાદાએ જે સાબુ આપ્યો છે સાબુથી સાફ કરી નાખવાનું બધું અચ્છા ઓકે આ તો ઘણી વાર શરીરમાં પેલા કેવું દુખાવા થતા હોય આ થતું હોય તો ચેક કરીએ કે હારું કોઈને દુઃખ તો નતું આપ્યું ને આ ઇન્દ્રિયોનું કે આનું કે એવું થાય એટલે પછી મેં કહું કે આનું પેમેન્ટ નું જરા પૂછી લઉં એટલા માટે એટલે દાદાએ એટલે કીધું ને મન વચન કાયા એ બધા પીડા સ્વભાવના છે હું અવ્યાભાસ સ્વરૂપી એવો શુદ્ધાત્મા છું રાઈટ હા એટલે કે જાણતા અજાણતા કોઈને પીડા આપેલી હોય તો જ આવે બધું એવું બરાબર એટલે કે આ આપણને એટલે જ ચરણ વિધિમાં મૂકી આપ્યું છે ચરણ વિધિના એક એક સેન્ટેન્સ લેશો ને તો બધા અદભુત છે કે બે જે આપણો વ્યવહાર પણ ચોખ્ખો કરતો જાય છે અને નિશ્ચયમાં પણ આગળ સ્ટ્રોંગ કરતો જાય છે બરાબર ખ્યાલ આવી ગયો ખ્યાલ આવી ગયો સૂત્ર માટે બે છે 457 અને 458 એ બે કનેક્ટેડ છે તો સંતોષ જે જય સચિદાનંદ જય સચિદ એમાં લખ્યું છે કે ભાવ નિંદ્રામાં એટલે સ્વભાવમાં ઊંઘ્યો તે ને પેલી નિંદ્રામાં તો સ્વભાવમાં ઊંઘે છે ને પરભાવમાં ઊંઘે છે પછી નેક્સ્ટ એમ કહ્યું છે એમને એમ સંસાર હેતુ બંધાઈ જાય છે તેને ભાવ નિંદ્રા કહેવામાં આવે છે એટલે આ થોડું કન્ફ્યુઝન થઈ ગયું બે સૂત્રમાં એટલે કેવું કહેવા માંગે છે કે ભાવ નિંદ્રામાં ઊંઘે એટલે શું કહેવા માંગે છે તો કે હવે આપણને પાંચ આજ્ઞા પ્રાપ્ત થઈ
તો પ્રમાદવશ ત્યાં ઊંઘવું નહીં. સો પાંચ આજ્ઞા પ્રાપ્ત થઈ, બરાબર? પાંચ આજ્ઞા પ્રાપ્ત થઈ એટલે હવે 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 આપણો પુરુષાર્થ શેનો હોય? પાંચ આજ્ઞા પાડવાનો. પાંચ આજ્ઞા પાડવાનો, આમ તો સમજવાનો હોય, એટલે સમજનું પરિણામ વર્તન છે, બરોબર? એટલે કે પાંચ આજ્ઞા સમજ કરવાની, ત્યાં પ્રમાદ કરવો નહીં, બરોબર? એટલે કે ત્યાં ઊંઘવું નહીં. ભાવનિંદ્રા એટલે સ્વભાવમાં પણ ઊંઘી ગયા, અને પેલી નિંદ્રા છે એ તો બેઉ જગ્યાએ ઊંઘે છે. એટલે કે કેવું છે તો કે દ્રષ્ટિ પ્રાપ્ત નહી થઈ, હું સંતોષ છું ત્યાં સુધી બેઉ જગ્યાએ ઊંઘું છું, અને હવે જાગતો થયો એટલે હવે આપણા હાથમાં પાંચ આજ્ઞાનો પુરુષાર્થ આવ્યો, બરોબર? એટલે કે હવે હું શુદ્ધાત્મા છું, બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું સંતોષ છું, અને બાય રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું. તો કે એ જે આપણને દ્રષ્ટિ પ્રાપ્ત થઈ, પાંચ આજ્ઞા પ્રાપ્ત થઈ, તો કે એની અંદર પ્રમાદ કરવો નહીં, એટલે કે ત્યાં ઊંઘવું નહીં. આજ્ઞાને સમજવાને અને પ્રેક્ટિકલી યુઝ કરવામાં પ્રમાદ કરવો નહીં. હા, એટલે આમ બીજું જૈન શાસ્ત્ર માં એવી રીતે કે આખું પૂરું કેવું છે કે ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજીએ દાન. ખ્યાલ આવ્યો? એટલે કે એની એની અંદર જે વાત થઈ છે ને કે એમને એમ સંસાર હેતુ બંધાઈ જાય છે, તેને ભાવ નિંદ્રા કહેવામાં આવે છે. તો કે એને હજુ જીવને હું કોણ છું એની સમજણ નથી પડી, એટલે એનું જે ભાવ જે છે ભાવ નિંદ્રા, એટલે કે હું શુદ્ધાત્મા છું એનું ભાન નથી થયું, એટલે ત્યાં એ ત્યાં જ ઊંઘે છે. એટલે કૃષ્ણ ભગવાને શું કીધું હતું, જગત જ્યાં ઊંઘે ત્યાં જ્ઞાનીઓ જાગે છે, અને જ્યાં જગત જાગે છે ત્યાં જ્ઞાની ઊંઘે છે, બરોબર? ખ્યાલ આવ્યો? હા, એટલે આખું કનેક્શન પોતે હું શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું ત્યાં ગળી છે, એટલે કે હવે આ શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું કૃપાથી, એટલે હવે ત્યાં ઊંઘવા જેવું નથી, ત્યાં પ્રમાદ કરવા જેવો નથી. પાંચ આજ્ઞાને સમજ કરવામાં આપણો સમય જવો જોઈએ, એમાં ઊંઘવાનું નથી. ઓકે, ખ્યાલ આવ્યો? એટલે ભાવ, એટલે આમાં ભાવ નિંદ્રાની જે વાત છે ને એ ચાર્જિંગ પોઈન્ટની વાત છે પાછી, કે જ્યાં કર્મનો ચાર્જ થાય. ઓ, ઓકે. અચ્છા, બરોબર. હવે એ આપણે રહ્યું નહીં, પણ આપણે ત્યાં શું રહ્યું તો કે આજ્ઞા દ્રષ્ટિ રહીએ ત્યાં આગળ. એટલે જેટલું આજ્ઞા દ્રષ્ટિ વપરાતી જશે, જેમ સમજાતી જશે, એમ વપરાતી જશે, એમ અંદરનું જે આખું જે બોડી તૈયાર થતું જશે, જે બોડી તૈયાર થતું જશે એ મહાવિદ્યને લાયક થતું જશે, બરોબર? એટલે ભાવ નિંદ્રામાંથી ગયા. હા, ઓકે. હવે આપણે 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 જે મૂળ વાત છે ને એ આપણને જે પ્રાપ્ત કરવાનું હતું ને દાદાએ પ્રાપ્ત કરાવી દીધી, અને એને સમજ કરવાનું છે આગળ. ઓકે, ઓકે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. મહાત્માઓ, બીજો કોઈ ક્વેશ્ચન છે? હા, ગીતાબેન નો આવે ક્વેશ્ચન. ગીતાબેન બોલો. ઔષધ દાન, આહાર દાન, શાસ્ત્ર
દાન અને અભય દાન. તો આપણે થોડું અભય દાન વિશે થોડું સમજાવો ને સાહેબ. હવે આપણે એક ઘરનો પ્રસંગ લઈને વાત કરીએ, ઘરનો ખાલી દાખલો લઈએ. હવે આપણા ઘરની અંદર છોકરાનું છોકરું હોય, એને કઈ પણ થાય, મમ્મી કે પપ્પા તરફથી કઈ પણ આવે, તો કઈ જગ્યાએ જઈને ઉભો રહે, કોની પાછળ જતો રહે? મમ્મી પાછળ, બા ને દાદાની પાછળ જતો રહે. મમ્મી પપ્પા પાછળ પડે ને એટલે બા ને દાદાની પાછળ જતો રહે. અને બહારનું કોઈ પાછળ પડ્યું હોય તો ક્યાં જાય? તો મમ્મી પપ્પા પાછળ આવી જાય. અચ્છા, તો કેમ ત્યાં આગળ જાય છે? તો કે બહાર એને ભય લાગે છે અને અહીંયા આગળ આવે છે કે બા ને દાદાની પાછળ આવી જાય કે મમ્મી પપ્પાની પાછળ આવી જાય, તો કે એને એકદમ અભય થઈ જાય કે હા હવે મને કશું નહીં થાય, આ લોકો બચાવી લેશે. અટવાયેલા હતા, તો એમાંથી દાદા એ આપણને અભયદાન આપી અને મુક્ત કરાયા, કે હવે આપણને નિશ્ચિંત કરાવી દીધા. અભયદાન આપ્યું દાદા એ આપણને, કે હવે કોઈ ભવમાં ભટકવું પડશે. પેલા બધા ત્રણ આગળના જે ત્રણ દાન છે ને એ પુણ્ય બાંધશે, અને આપણને જે દાન મળ્યું છે અત્યારે અભયદાન, એ આપણને સિદ્ધ ગતિએ લઈ જશે. સિદ્ધ ગતિએ લઈ જશે. એટલે અભયદાન ને મોટામાં મોટું દાન કહેવામાં આવે, કારણ કે દરેક પ્રકારના ભય થી કોઈને મુક્ત કરવો એટલે બહુ મોટું દાન કહેવાય. સામાન્ય રીતે વ્યવહાર ની અંદર કોઈ આપણે સમાજ ની અંદર કે કુટુંબ ની અંદર કોઈ કઈક આર્થિક રીતે કે કોઈ પણ રીતે ભીસમાં આવેલો હોય અને સમાજના ડરથી તમારી જોડે આવેલો હોય અને તમે એને સાંત્વના આપો, થોડુંક એને કઈક મદદ કરો ને, અને એને જે ભયમાંથી મુક્ત થાય એનું જે હોય ને એ આપણે કલ્પી જ ના શકીએ. એનો પોતાનો જે અનુભવ હોય ને આપણે કલ્પી જ ના શકીએ. એ જયારે મળે ને ત્યારે આપણને એમ જ કે તમે મને બહુ બચાવી લીધો, તમે મને બહુ બચાવી લીધો, તમે મને બહુ બચાવી લીધો. સાચી વાત છે. એટલે કે વ્યવહાર ની અંદર ખાલી આપણે એક જગ્યાએ આપણું રક્ષણ થાય તો આપણને અંદર કેટલી નિશ્ચિંતા આવી જાય છે. સાચી વાત છે, એકદમ સાચી વાત. સરસ, કરેક્ટ. આ તો આપણને ભવ ભવ ના બંધન થી મુક્ત કર્યા, ભવ ભવ ના ભય થી મુક્ત કર્યા આપણને. એટલે કે અભયદાન તો બહુ મોટામાં મોટું દાન કહેવાય છે, કારણ કે કોઈ જીવ કોઈને ભય થી મુક્ત કરી શકે નહીં, સર્વજ્ઞ જ ભય થી મુક્ત કરી શકે. બરોબર છે, એક્ઝેક્ટ. બહુ સરસ સમજ મળી. અને સાહેબ પેલું આપણે કહીએ ને ઉણોદરી કરવાનું, ઉણોદરી કરવામાં હવે આપણે સવારથી ઉઠ્યા હોઈએ, આપણે જયારે સ્થિતિ ઉઠાડે બધું કરીએ, આપણે વિધિ બધું, પછી 8 વાગે આપણે નક્કી કરીએ, નિશ્ચય કરીએ કે આજે મને 4 જ વસ્તુ લેવી છે જમવામાં આખા દિવસમાં, સવારે 4 સાંજે 4. તો ધારો કે 3 રોટલી ની ઈચ્છા હોય પણ 2 જ લઈએ, બરોબર? આટલું શાક લેવાની ઈચ્છા હોય તો આપણે આટલું લઈએ જમવામાં પણ. પણ સવારે શું નિશ્ચય કર્યો કે મારે 4 જ વસ્તુ લેવી છે આજે, કાં તો 3 કાં તો 5 વસ્તુ, એટલી જ. ચા દૂધ બધું અંદર આવી ગયું. તો એ જે આપણે નિશ્ચય કરી દઈએ સવારે, આપણે એ બી આપણે ઉણોદરીમાં આવી જાય સાહેબ? એટલે કેવું છે કે આપણે જે નક્કી કરીએ છીએ કે ભાઈ આજે 4 વસ્તુ લેવી કે 5 વસ્તુ લેવી છે, તો કે આપણે ઉણોદરી એટલે શું? સામાન્ય અર્થ આપણે ખાલી એટલો સમજવાનો ઉણોદરીનો, દાદા ભગવાને જે સાયન્ટિફિક વાત કરી, તો કે પેટમાં આગ લાગી હોય અને 5 રોટલીની જરૂર હોય અને 3 રોટલી લે એને ઉણોદરી કહેવાય.
પછી એ પાંચ વસ્તુ છે, ચાર વસ્તુ છે કે એક વસ્તુ છે, ડઝન્ટ મેટર. અચ્છા, એ આપણે જાગૃતિ માટે કે આપણા મનને ફટવી ના મારવા માટે આપણે નક્કી કરીએ કે ભાઈ પાંચ જ વસ્તુ લેવી કે ચાર જ વસ્તુ લેવી, તો કે મન ફટવાઈ ના જાય એટલા માટે છે. પણ ઉણોધરી એ મનને મક્કમ કરે કે હવે આ ત્રણ વસ્તુ આજે આપણે લેવું છે, તો કે આટલો ખોરાક આપણો છે તો આપણે આટલો જ લેવા, એને ઉણોધરી કીધી. એટલે કે જેટલી શરીરને જરૂર છે, એટલે દાદા શું કે જીવવા માટે ખાવાનું છે, ખાવા માટે નથી જીવવા. એટલે કે દીવો સળગે ને એટલું એને જોઈએ જોઈએ છે. ખ્યાલ આવ્યો? એકદમ ખ્યાલ આવી ગયો. તો કે એ જાગૃતિ નો ઉપયોગ ક્યાં થાય છે? પછી સેકન્ડ સ્ટેપ એ છે. હા, બરોબર છે. કારણ કે જાગૃતિ ઉભી થઈ ઉણોધરી થી, જાગૃતિ ઉભી થઈ તો જાગૃતિ ક્યાં વપરાય છે? આપણે જ્ઞાન માં. સેકન્ડ સ્ટેપ એ છે, જ્ઞાન માં જ વપરાય છે. જાગૃતિ મોક્ષ માર્ગે વપરાય છે કે સંસાર માર્ગે, જેટલું જોઈ લેવાનું આપણે. મોક્ષ માર્ગ હવે તો એના માટે તૈયારી કરવાની છે બધી. હા, તૈયારી 100% એની માટે કરવાની. પણ આપણે જે અંદર જે બેકલોગ લઈને આવેલા છે ને, એ ક્યારે યુટર્ન મરાવે ને ખબર ના પડે, એટલે કે એમાં આપણે જાગૃત રહેતું રહેવું પડે. એ તો ક્યારેક આવી જાય એવું બધું, સાચી વાત છે, આવી જાય એવું. તો એટલે ખાસ આ જે બધી વાત છે, ઉણોધરી છે, તો કે એ જાગૃતિ ઉભી કરવા માટે છે, અને મન મક્કમ થાય આપણું. હા, મન મક્કમ થાય. બહુ સરસ. કારણ કે એકચ્યુઅલી શું થાય, સવારે 8-9 વસ્તુ થતી હોય બધી નક્કી થઈ જાય 8-9 વાગ્યા સુધીમાં. એટલે આપણે શું સવારથી કરી દઈએ કે મને ચાર જ વસ્તુ. અને આમ તો ગીતાબેન કેવું છે કે સામાન્ય ભાવે જ છે બધી વાત. કે હવે આપણને આજ્ઞા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ને, એટલે ફાઇલ નંબર ઉપર વોચ જ રાખવાની છે. એક્ઝેક્ટ એવું જ રહેશે. મન ફટવાઈ ના જાય ને એટલું ધ્યાન રાખવાનું. બહુ સરસ, બહુ જ સરસ, બહુ જ એકદમ, બહુ મન ઉપર તો એકદમ આમ જોવાય છે કે હવે આ બધું શું શું માંગી રહ્યું છે, અને હવે શું એને જોઈએ છે, બધું દેખાય હવે સાહેબ, ખબર પડવા માંડે. હા સાહેબ, ઘણી વાર તો તરત એ જાગૃતિ ત્યાં વપરાય તો બહુ કામ કરે, બહુ કામ કરે. બહુ ખ્યાલ. જય સચિદાન. બહુ સરસ સમાધાન, સરસ. જય સચિદાન. બે કોઈ ક્વેશ્ચન છે મહાત્મા? તો સંતોષ આનંદજી, આપણે થોડી 5 આજ્ઞા વિશે વાત કરો કે તમે એને કેવી રીતના ડેઈલી લાઈફમાં. નહીં તો એક પદ લઉં સાહેબ એની ઉપર. વેરી ગુડ, તો બહુ સરસ. સીડી નંબર 79 નું છે, પદ નંબર 6 છે. હું તું તે કરતા નથી કોઈ. એક જ મિનિટ. નંબર કયું છે?
6 जय सच्चिदानंद जय सच्चिदानंद ओ तू ते करता नति कोई जग पूछे हिसाबे रे तू ते करता नथी कोई जग उभूछे हिसाबे रे जेवा भावे मुड़ी कर चवी प्रकाश आत्मा आपे रे जेवा भावे मुड़ी कर चवी प्रकाश आत्मा आपे रे नोद करे छे मूड अहंकार खातू पाड़े छे ताते रे नोंद करे छे मूड अहंकार खातू पाड़े छे ताते रे वद गट थाते चंचल वस्ते देह दशा बीज पाड़े रे वद गट थाते चंचल वस्ते देह दशा बीज पाड़े रे आमंत्रण दीदा पेराग्राफ पेराग्राफ लेने समझाओ ने बेटर रहे छे ओके એટલે ફર્સ્ટ પેરેગ્રાફ જે છે હું તું તે કરતા નથી કોઈ જગ ઉભું છે હિસાબે રે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે એટલે કે શું કહેવા માંગે છે તો કે આપણે જ્યાં સુધી આપણને આ દ્રષ્ટિ પ્રાપ્ત નથી થઈ કે બાય રિલેટિવ વી પોઈન્ટ થી હું સંતોષ છું અને બાય રિયલ વી પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું એ દ્રષ્ટિ આજ્ઞા દ્રષ્ટિ પ્રાપ્ત નથી થઈ કે જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ છે ત્યાં લગીન શું થતું હતું તો કે જે પણ સામે આવે એને કરતા તરીકે જોતો હતો હું કરું છું અને તે કરે છે એટલે કે પોતે આખો દિવસ એમાં રાખતો હતો મેં આમ કર્યું મેં આમ કર્યું અને મેં આમ કર્યું એટલે પોતે કરવાવાળો થઈને ફરતો હતો એટલે પોતે કરવાવાળો થઈને ફરે એટલે આખું જગત કરતા વાળું દેખાય એટલે દાદા ભગવાને આપણને આ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે શું કીધું તો કે હું કરતા નથી તું કરતા નથી અને તે પણ કરતા નથી એટલે કે આ જગતમાં કોઈ કરતા છે નહીં તો કે કોણ છે કરતા તો કે જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા છે અને બીજી લાઈનમાં શું કીધું કે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે એટલે કે મૂડી એટલે કઈ તો કે આપણને આજે મનુષ્ય જીવન પ્રાપ્ત થયું છે એ બહુ મોટી મૂડી છે તો કે એ મૂડીને કઈ બાજુ ખર્ચવી એ આપણી ઉપર છે ભગવાન તો ખાલી પ્રકાશ આપે છે કે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે એટલે દાદા ભગવાન ઘણી ઘણી વખતે દાખલો આલતા હતા કે સૂર્યનારાયણની હાજરી હોય હવે સૂર્યનારાયણની હાજરીમાં ચોર ચોરી કરે અને સાવકાર સાવકારી કરે એટલે કે જેને જે બાજુ મૂડી ખર્ચવી હોય એ બાજુ ખર્ચે સૂર્યનારાયણને કશું એમાં અડતું નથી એટલે કે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે તો કે ચાર ગતિમાંથી કઈ ગતિમાં જવું હવે એ બાજુ મૂડી ખર્ચવી તો કે હવે આપણી માટે પંચમ ગતિ ખુલ્લી થઈ ગઈ છે સિદ્ધ ગતિ એટલે હવે આપણને જે આ મનુષ્ય જન્મની જે મૂડી મળી છે તો કે સિદ્ધ ગતિ તરફ વપરાય એવું આપણે જીવન જીવવાનું છે પછી આગળ શું કરે છે નોંધ કરે છે મૂળ અહંકાર ખાતું પાડે છે તાતે રે એટલે કે નોંધ કરે છે મૂળ અહંકાર
એટલે કે અહંકાર. આપણી જોડે આખા દિવસમાં જે કઈ પણ વ્યવહાર નાના મોટા બનેલા હોય ત્યાં અહંકાર નોંધ કર્યા કરે અને ખાતું પાડે કે ભાઈએ આખા દિવસમાં મને આટલું આટલું બોલી ગયા, બેન આટલું આટલું બોલી ગયા, મમ્મી આટલું બોલી ગયા, પપ્પા આટલું બોલી ગયા. હસબન્ડ હસબન્ડ વાઈફ માટે લખે, વાઈફ હસબન્ડ માટે લખે, છોકરાઓ મા બાપ માટે લખે. તો કે બધા મૂળ અહંકાર એવો છે તો કે બધાના ખાતા પાડી નાખે, આડોશી પાડોશી ઘરના બહારના બધાના ખાતા પાડી નાખે. જેમ આપણે ધંધો કરતા હોય તો બધાના ખાતા પાડીએ ને લેતી દેતી ના, એવી રીતે અહંકાર બધાના ખાતા પાડે. તો કે શેની માટે ખાતા પાડે? તો કે વખત આવે ને ત્યારે આ હિસાબ મારે એની જોડે ચૂકતે કરવાનો. આટલું એને મને આપ્યું છે, આટલી ગાળો આપી એટલે આટલી ગાળો મારે એને પાછી આપવાની. આટલું મેં એને મને અપમાન કર્યું એટલે આટલું મારે એનું અપમાન પાછું આપવાનું. એટલે મૂળ અહંકાર આ જ નોંધ કર કર કરે. એટલે આગળ પછી શું, વધઘટ થતી ચંચલ અવસ્થે દેહ દશા બીજ પાડે રે. એટલે કે દેહ દશા બીજ પાડે રે, એટલે કે આખો દિવસ આ બીજ પાડ્યા રાખે વધઘટ થતી અવસ્થાઓમાં. પછી શું કીધું, આમંત્રણ દીધા વિના કોઈ અતિથિ આંગણ નાવે રે. કારણ ખાતે કાર્ય હિસાબે રકમું સામે આવે રે. એટલે આની અંદર દાદા ભગવાને બહુ મોટી વાત મૂકેલી કે આ જગતની અંદર કોઈ પણ આપણો વાળ વાંકો કરી શકે એવો નથી, સિવાય કે આપણી ભૂલ. કોઈ પણ પ્રકારનો હિસાબ છે એ આમંત્રણ દીધા વગર આવેલું નથી. કારણ ખાતે કાર્ય હિસાબે રકમો સામે આવે રે. એટલે દાદા ભગવાન કહેતા હતા કે આ બધી રકમો છે, આ જગતમાં જે પણ દેખાય છે બધી રકમો છે, અને કારણ વગર કારણ ખાતે હિસાબ ના હોય ત્યાં સુધી રકમો ભેગી થાય નહીં. બરાબર. કોઈને વાત કરવી હોય તો કરજો એમાં. બરાબર છે. હા, મહાત્મા કે ક્વેશ્ચન હોય તો પ્લીઝ આસ્ક. આગળ સમજાવતા જાઓ, ગાવાનું રવા દો, સમજાવો સીધું એટલે ટાઈમ બચી જાય આપડો. હા, ઓકે ઓકે, ચાલશે ને? હા ચાલશે ને, ચાલશે. એટલે આગળ શું કે છે, અર્થ યાદ તો વિષય મમત્વે રાગ અને ગમતું લાગે રે. જે ગાટે પોષાયો અહંકાર મોહ મૂર્છા વ્યાપે રે. એટલે કે ક્યાંય પણ અર્થ યાદ તો વિષય મમત્વે, જ્યાં ગમતાપણું લાગ્યું, જ્યાં રાગ થયો ત્યાં ગમવાનું લાગે, અને જે ગાટે પોષાયો અહંકાર મોહ મૂર્છા વ્યાપે રે. એટલે જ્યાં આગળ અહંકાર પોષાય એટલે માણસ પોતે આંધળો થઈ જાય, ત્યાં મૂર્છા એવી આંખો ઉપર પટ્ટીઓ બંધાઈ જાય કે પછી આપણું કેટલું અહિત થાય છે એ આપણને ખ્યાલ આવે નહીં. આસક્તિ સાથેની મમતા લપસણે છે સંસારે રે. એટલે કે જ્યાં જ્યાં આસક્તિ થઈ ત્યાં સમજવું કે આપણે સંસારે લપસી પડ્યા. રાગે દ્વેષે મજબૂત સ્મૃતિ હિતાહિત વિસરાવે રે. એટલે કે રાગ દ્વેષ એવો છે કે સ્મૃતિમાં મજબૂત સ્મૃતિ હિતાહિત વિસરાવે રે, કે આપણું હિત શેમાં છે
અને અહિત શેમાં છે એ પણ આપણને ભૂલાવડાવી દે. એટલે કે રાગ દ્વેષની મજબૂત સ્મૃતિ આપણને હિતાહિતનું ભાન ભૂલાવી દે છે. એટલે કે આપણે આમ નોર્મલી આપણા વ્યવહારમાં જોઈએ તો કે આખો દિવસ આપણું હિત શેમાં છે અહિત શેમાં છે એટલું ખાલી આપણે એટલી એ જાગૃતિમાં આવે ને તો કેટલાય માઇલો આપણે ચડી જઈએ. કારણ કે હિતાહિતનું ભાન થવું એ બહુ મોટી વસ્તુ છે. પછી આગળ શું કે રમકડાની માત્ર રમણતા ઠોકર છે અંધારે રે નિજ દોષોની આંટી બંધન મળ ચોંટે ચિત્ત ચારે રે. એટલે રમકડાની માત્ર રમણતા એટલે કે પ્રકૃતિની રમણતામાં રમણવું એની અંદર રમણતામાં રમીએ એટલે ઠોકર વાગ્યા રાખે. ઠોકર છે અંધારે રે એટલે કે હું સંતોષ છું અને હું શુદ્ધાત્મા છું તો કે એ હું શુદ્ધાત્મા છું એનું ભાન ના થયું અને હું સંતોષ છું એ અંધારામાં ચાલ્યા રાખ્યું એટલે ઠોકરો વાગ્યા જ રાખે. એટલે કે નિજ દોષની આંટી બંધન મળ ચોંટે ચિત્ત ચારે રે એટલે કે અંદર પોતાના જે ભૂલો છે ભૂલોની આંટી બંધન મળ એટલું બધું છે તો કે ચિત્ત એક જગ્યાએ ક્યારેય સ્થિર રહી શકે નહીં. એ ચાર જેમ જનાવર ખેતરની અંદર ચારવા નીકળી જાય એમ ચિત્ત જગતની અંદર ચરવા માટે નીકળી જાય છે. એટલે દાદા ભગવાન કહેતા હતા કે અનંત ચિત્તમાંથી આ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે અનેક ચિત્તમાં આયા આવે. હવે અનેક ચિત્તમાંથી એક ચિત્ત તરફ આપણે જવાનું છે. એટલે કે આ પુરુષાર્થ છે આજ્ઞા દ્રષ્ટિનો એ આપણને એક ચિત્ત તરફ લઈ જશે. એટલે બહાર ચડતું બંધ થશે એમ એ એક ચિત્ત તરફ જતું જશે. સ્વભાવ રસની પ્રાકૃત અસરો ત્રિદંડી બહાર પાડે રે અસર નીકળતા રાગે દ્વેષે કારણ ગુજ પરિણામે રે. એટલે કે સ્વભાવ રસની પ્રકૃત અસરો એવી છે એ જયારે નીકળે ત્યારે ગૂંચો પાડે છે. એટલે કે દાદા ભગવાન કહેતા હતા કે લમણે એક ખોટ લઈને આવેલો છે અને બીજી ખોટ રાગ દ્વેષના કારણે ખાયા રાખે છે. પણ વ્યવસ્થિત શક્તિ કરતા છે જેમ જેમ સમજાતું જશે એમ એમ એ બધી અસરોમાંથી મુક્ત થતા જઈએ આપણે અને બધી તમામ પ્રકારની ગૂંચોમાંથી આપણે બહાર નીકળી શકીએ એમ છે. એટલે કે આખું વ્યવસ્થિત શક્તિ જગતની અંદર વ્યવસ્થિત શક્તિની અંદર એટલું બધું આપી દીધું આપણને તો કે આ ક્યાં સામે વાળી વ્યક્તિ આપણને કાયમ નિર્દોષ જ દેખાયા રાખે. જેમ જેમ એ દ્રષ્ટિ વપરાતી જશે એમ એમ જગત આખું નિર્દોષ દેખાતું જશે. પછી આગળ વાણી દોષે વાણી નિમિત્ત જ આવે છે અથડામણ રે ભીત પડી તો દોષ ન દેશે શબ્દ ખટક છે કાને રે. એટલે કે વાણી દોષે વાણી નિમિત્ત જ આવે છે એટલે કે વાણી નો દોષ છે. આપણે સંતોષ આનંદજી કંચનભાઈ હાથ ઊંચો કર્યો છે પદના રિલેટેડ સવાલ છે લાગે છે. હાજી હાજી બોલો કંચનભાઈ. જય સચિદાનંદ. સંતોષ આનંદજી જય સચિદાનંદ. આગળની લાઈનમાં પહેલી બોલ્યું ને સ્વભાવ રસની પ્રાકૃત અસરે ત્રિદંડી બહાર પાડે રે. હા ત્રિદંડી શું છે? એટલે મન વચન કાયા ત્રિદંડ. બરાબર. ત્રિદંડે બહાર પાડે રે. બરાબર બરાબર. એટલે કે આ દંડ છે બહાર પાડે રે. હા બરાબર સમજી ગયો. જય સચિદાન. જય સચ્ચે જય સચ્ચે. એટલે આગળ શું છે કે તરછોડું થી કડું હિસાબ આવે છે અપમાને રે મન દુખ્યું તો
છે મનની ભૂલ સમાધાન પ્રત્યાખ્યાને રે. એટલે જેટલું જેટલું તરછોડું મારેલું છે, જેટલો તરછોડું મારેલું છે એટલે એ તરછોડોનો હિસાબ અપમાને આવે રે. એટલે કે અપમાન આવે કડું હિસાબો. એટલે કે આ પહેલી કલમ દાદા ભગવાને, એટલે પહેલી કલમ મૂકી, હે દાદા ભગવાન મને કોઈ પણ દેહધારી જીવાત્માનો કિંચિત માત્ર પણ અહમ ન દુભાય, ન દુભાવાય કે દુભાવવા પ્રત્યે ના અનુમોદાય એવી પરમ શક્તિ આપો. મને કોઈ પણ દેહધારી જીવાત્માનો કિંચિત માત્ર પણ અહમ ન દુભાય એવી સ્યાદવાદ વાણી, સ્યાદવાદ વર્તન અને સ્યાદવાદ મનન કરવાની પરમ શક્તિ આપો. એટલે આખો દિવસ આપણે આપણી પ્રકૃતિને જોઈએ તો કે જાણતા અજાણતા ઘરની અંદર કોઈનું કોઈનું અહમ દુભવતા જ રહીએ છે, એના મનને દુઃખ આપ્યા જ રાખીએ. મન દુખ્યું તો છે મનની ભૂલ સમાધાન પ્રત્યાખ્યાને રે. એટલે કે પ્રત્યાખ્યાન, આલોચના, પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન, એટલે કે વાપરી વાપરી મનને સમાધાન આપી આપી અને ધોતું રહેવાનું છે, સાફ કરતું રહેવાનું છે. જંગલે ઉભી બાવળની સૂળ લેવા બદલો સ્થાને રે, જેને વાગ્યો તે જ છે દોષિત, પગ પડ્યો જો કાંટે રે. એટલે જંગલમાં બાવળની સૂળ બદલો લેવા ઉભેલી છે, એટલે કે લાખો લોકો જતા રે પણ એને કશું થાય નહીં, આપણે નીકળીએ ને આપણને જે સૂળ વાગે. એટલે કે જેને વાગ્યો તે જ છે દોષિત, પગ પડ્યો જો કાંટે રે. એટલે કે આના ઉપરથી બહુ મોટો બોધ સમજવા જેવો છે વ્યવહારની અંદર. કારણ કે આપણને ઘણી વાર અંદર પ્રશ્ન થયા કે મારી જોડે જ કેમ આવું થાય, મને જ કેમ આવું થાય, મને જ કેમ આવું કરી જાય, મને જ કેમ આવું કહી જાય. એ જે મને જ મને જ મને જ જે આવે છે, કે દાદા ભગવાન કહે છે કે કોઈ મને જ મને નથી, પણ તારો જ હિસાબ તને આજે ભેગો થયો છે. એટલે કે આ સૂળ તો ક્યારની ઉભેલી હતી, લાખો લોકો જતા રહ્યા પણ એને કોઈને વાગી નહીં, પણ આપણો જ હિસાબ હતો તો આપણને એ વાગી, મારો જ હિસાબ હતો ત્યારે એ મને વાગી. બાકી એને કઈ તને વાગવું છે એવું નથી, પણ હિસાબ છે એટલે વાગે છે. એટલે આ દુનિયામાં સુખી થવા જોવું બાંધા ભારે રે, ઉદગલમાં વધુ ઊંડું ઉતરતા દુઃખ કષ્ટે હું કારે રે. એટલે કે આ દુનિયામાં સુખી થવું હોય તો કે બધું બાંધા ભારે જોજો. એટલે એનો દાદા ભગવાન બહુ સરસ ઉદાહરણ એક્ઝામ્પલ આપતા હતા કે પડોશના દેશમાં મોટી હોનારત થઈ હોય, ભૂકંપ આવ્યો હોય કે પૂર આવ્યું હોય, તો કે બહુ મોટી હોનારત થઈ હોય તો કે શું કરે, તો કે આપણા વડાપ્રધાન મીટિંગ બોલાવે, કમિટી બોલાવે અને એક બાજુ ચા પાણી નાસ્તો બધો ચાલતો હોય ટેબલ ઉપર અને શોક સંદેશો લખાવડાવે કે તમારે ત્યાં કુદરતી આપત્તિ આવેલી છે, તેનાથી અમે બહુ દુખી છે, અમારો ધ્વજ અમે અડધી કાંઠીએ લાવી દીધેલો છે, અમારી તમારા માટે જે પણ સહાયતા થતી હશે એ બધી સહાયતા અમે મોકલી આપીશું. શોક સંદેશો લખાય, સહાયતાનો સંદેશો લખાય અને બીજી બાજુ ટેબલ ઉપર ચા પાણી નાસ્તા ચાલતા હોય. એટલે કે આ દુનિયામાં સુખ્યા થવા જોવું બાંધા ભારે રે, તો કે આપણી આપણી ઉપર કઈ પણ ભોગવટો આવે તો આપણે સુખી થવું હોય તો એને બાંધા ભારે જોવાનું. બીજાની માટે નહીં, પોતાની માટે વાત કરી છે દાદા. એટલે પૂતગલમાં વધુ ઊંડું ઉતરતા દુઃખ કષ્ટે હું કારે રે. એટલે જો પૂતગલની અંદર વધારે ઊંડું ઉતરશો તો દુઃખ સિવાય બીજું કશું છે નહીં. એટલે કે એમાં બહુ ઊંડું ઉતરવા જેવું નથી, બાંધા ભારે જોઈ અને આગળ નીકળી જવા જેવું છે.
पंचेन्द्रिय चित व्याकुल जन वात न कोई नी माने रे कल्पित सुख छे दुख नु रूपांतर कही दीदु भगवान ने। हाजी नहीं बराबर बोलो समय था એટલે કહેજો હા સાહેબ હા ઓલમોસ્ટ થવા આવ્યો છે ઓકે ઓકે એટલે કે પંચેન્દ્રિયમાં ચિત વ્યાકુળ જન વાત ન કોઈની માને રે એટલે કે પંચેન્દ્રિયમાં જે સુખનું આરોપણ કરેલું છે કલ્પિત સુખ છે એમાં એનું પરિણામે દુઃખમાં રૂપાંતર થશે એવું ભગવાને કહી દીધું એટલે કે આગળ જે વાત થઈ ને કે ઇન્દ્રિયોના સુખમાં ક્યાંય રાચવા જેવું છે નહીં જેટલું એમાંથી સુખ લીધેલું હશે એટલું રીપેમેન્ટ કરવું પડશે એટલે કે જેવા ભાવે ભોગવ્યું હશે એવા જ ભાવે દુઃખ ભોગવવું પડશે એમાંથી એટલે કે એમાં દુઃખ નું રૂપાંતર કહી દીધું ભગવાને રે એટલે કે બાંધા ભારે રહેવું ઇન્દ્રિયોના સુખમાં થી સુખ લેવા જેવું નથી અવસ્તુમાં ભાવ તદાત્મે મે કર્યું બીજ પાડે રે ચંચળતા ખર્ચાતા જોજો કર્મ ગુથાય છે ધ્યાને રે એટલે કઈ પણ વ્યવહાર આવ્યો એટલે કે અવસ્તુમાં અવસ્તુ એટલે શું કીધું વસ્તુ એટલે આત્મા કીધી એટલે કે અવસ્તુમાં ભાવ તદાત્મે મે કર્યું બીજ પાડે રે એટલે મે કર્યું મે કર્યું મે કર્યું હકીકતમાં વ્યવસ્થિત શક્તિ કરતા છે પણ એ સમજાતું નથી અને મે કર્યું કરી અને બીજ પાડે છે એટલે કે કર્મ ગુંથાય છે ધ્યાને રે એટલે કે દાદા ભગવાન કહેતા હતા કે અત્યારનો કળિયુગ નો જીવ આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન ની અંદર જ છે એ કે આ બે માંથી એક ધ્યાનમાં ચાલી રહ્યો છે અને મહાત્માઓને હવે શું થયું તો કે આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ગયા ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાનમાં આવ્યા એટલે કે જેમ જેમ આજ્ઞા દ્રષ્ટિ વપરાતી જશે એટલે પ્રકૃતિ ભાગમાં ધર્મ ધ્યાન અંદરના ભાગમાં શુક્લ ધ્યાન એટલે કે એ વર્તાવાની હવે આપણે શરૂઆત થઈ ગઈ એટલે કે આ જે કર્મ ગુંથાય છે ધ્યાને રે એ જે વાત કરી છે જે દ્રષ્ટિ પ્રાપ્ત નહીં થઈ તેની માટે આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન કર્મની ગૂંથણી બંધાયા રાખે છે એટલે કે જૂનું ચૂકવાય છે અને નવું બંધાય છે હુંને મારું વિસંકલ્પે અહમ વદે અજ્ઞે એટલે હું અને મારું સંકલ્પ અને વિકલ્પ હવે આપણા બધા ગયા હું ને મારું ગયું સંકલ્પ વિકલ્પ માંથી હવે બહાર નીકળી ગયા આપણે પોતાના હિસાબ ને જોખમે વિશ્વ ગુંચાય છે તાતે રે એટલે કે પોતાના જ હિસાબોના જોખમે આખું વિશ્વ ગુંચાયું છે એટલે દાદા ભગવાને વાત કરી ધ વર્લ્ડ ઇઝ ધ પઝલ ઇટ સેલ્ફ એટલે કે આખું જગત પઝલમાં ડિઝોલ્વ થઈ ગયેલું છે તો કે એ પઝલમાંથી મુક્ત કેવી રીતે થવાય તો કે બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું સંતોષ છું અને બાય રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું તો એ પઝલમાંથી બહાર નીકળાય અને એ બધા જ પઝલમાંથી આપણને દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે બધા મહાત્માઓને પઝલમાંથી બહાર લાવી દીધા એક ક્ષણ નો જ્યાં નથી ભરોસો ત્યાં કરતા પદ માને રે શ્વાસ લીધો ને બહાર ના નીકળ્યો ક્યાં જઈશું કોણ જાણે રે એટલે કે જેની ઉપર એક ક્ષણ નો પણ ભરોસો કરાય એવો નથી ત્યાં પોતે હું કરું છું એવું માને છે અને શ્વાસ લીધો ને બહાર ના નીકળ્યો ક્યાં જઈ શું કોણ જાણે રે એટલે કે એક શ્વાસ અંદર ગયો અને બહાર ના નીકળ્યો તો શું થશે તો કે આ આપણી માટે બહુ મોટી વસ્તુ છે તો કે આપણે શ્વાસો શ્વાસ
दादा भगवान ना निधि ध्यासन ने आज्ञा में वपराई जाए, आज्ञा समझवामां वपराई जाए एवी आपणे रोजे रोज दादा ने क्षणे क्षणे प्रार्थना करवी जोईए दरेके दरेक महात्मा होय। दुनिया में मारू समझे छे त्यानो मारू कहूं ज्ञाने रे, कारण नाशक ज्ञानी मळता मुख स्वरूप प्रकाशे रे। एटले के दुनिया में मारू जे समझे छे त्या एक क्यारे मारू थयू नथी एवं ज्ञाने आपणने समझायुं। एटले के कहूं तो के आ शरीर मारू छे, आ शरीर मारू छे ए जे समझे छे त्या भगवाने कही दीधुं के नोय मारू, એટલે એની આગળની બધી વસ્તુ નોય મારી થઈ ગઈ। જ્યાં શરીર જ મારું ના હોય તો એને એને લાગતે વળગતે કશું મારું હોય તો કે ના હોય, એટલે કે કારણ નાશક જ્ઞાની મળતા મોક્ષ સ્વરૂપ પ્રકાશે રે। એટલે કે આ કારણ જે હતું, જન્મ જન્મનો ભવ ભવનો ભટકવાનું જે કારણ હતું એ જ્ઞાનીએ નાશ કરી આપ્યું, તો કે હું કોણ છું એનું ભાન કરી આપ્યું, એટલે મોક્ષ સ્વરૂપ પ્રકાશે રે। એટલે હવે અંદર જ પોતાની અંદર મોક્ષનું સ્વરૂપ પ્રકાશમાન થવા માંડ્યું। પોતાના વાસણ અજવાળો દાદા ચેતવી જાણે રે, જય સચ્ચિદાનંદ રૂપે આ વર્તે મોક્ષ જ જ્ઞાને રે। એટલે કે હવે પાંચ આજ્ઞા આપણને પ્રાપ્ત થઈ એટલે મન વચન રૂપી વાસણને અજવાળી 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 અને પૂર્ણાહુતિ કરવાની છે। એટલે કે દાદા ભગવાન ચેતવી જાણે રે, એટલે કે કઈ પણ એની અંદર અજવાળવા અજવાળવામાં કઈ પણ રહી જતું હોય તો દાદા ભગવાન ચેતવે છે કે ભાઈ આ ભૂલ છે આને ધોઈ નાખ, આને ભૂલ કહેવાય આને ધોઈ નાખ। એટલે કે જય સચ્ચિદાનંદ રૂપે આ વર્તે મોક્ષ જ જ્ઞાને રે, એટલે કે આ જ્ઞાનનું પરિણામ શું છે તો કે અંદર જ મોક્ષ વર્ત્યા રાખશે। ગયા પછીનો મોક્ષ તો દાદા કહેતા હતા કોણે જોયો, તો કે ગયા પછી કોઈએ જોયો નથી, પણ આજ્ઞા દ્રષ્ટિના પ્રયોગથી અહીંયા જ મોક્ષ વર્તાશે, અહીંયા જ મોક્ષ નો અનુભવ થશે। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। દીપકાનંદજી, આપણે એક્સપિરિયન્સ સાંભળીએ પછી એક સંતોષ આનંદજી ને સાંભળીશું, પછી આરતી કરીશું। જય સચ્ચિદાનંદ, સરસ, ખૂબ ખૂબ આભાર સંતોષ આનંદજી। અનુભવ, દાદાના વિજ્ઞાન નો અનુભવ, દાદાના જ્ઞાન નો અનુભવ, દાદાના વ્યવહાર વિજ્ઞાન નો અનુભવ, અને આખરે છેલ્લો અનુભવ તો એમ કે છે કે એ શબ્દ થી પર છે, નિશબ્દ છે, જેનું પ્રમાણ કે જેની છેલ્લું પરિણામ અસંગતાનો છે, અને એ નિશબ્દ છે એ તો કોઈ કહેવા માટે ઉભા જ નથી રહેવાના। એટલે દાદાએ પણ કીધું કે અમારું પૂરું કામ ના થયું તો તમારા ભાગે હું કામમાં આવી ગયો। એટલે આપણા મહાત્માઓ જે જે આજે દાદાના વિજ્ઞાનનો ઉપયોગ કરી જે પોતાની જીવન યાત્રા કાપી રહ્યા છે દાદાના જ્ઞાનથી સમજણથી, અને કેવી રીતે અહીંયા એમને એ પાંચ આજ્ઞા જે આખા વિજ્ઞાનનો સાર રૂપે આપણને આપેલી છે એ પાંચ આજ્ઞાનો ઉપયોગ કરીને કેવી રીતે અહીંયા વ્યવહાર ઉકેલે છે અને હથેળીમાં મોક્ષ આપેલો છે તેને માણે છે, એટલે એ મહત્વનું છે। ચાલો આપણે આજે આગળ યાત્રા વધારીએ। પૂનમભાઈ વધારો, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। શ્રી દાદા ભગવાન ને ત્રિકાળ નમસ્કાર, નમસ્કાર ઓ વર્તમાન તીર્થંક નિર્ભેદ ભાવે ત્રિકાળ નમસ્કાર, નમસ્કાર હો વર્તમાન ને તીર્થંકર શ્રી સિમંદર સ્વામી ને
निर्भेद भावे अत्यंत भक्तिपूर्ण नमस्कार नमस्कार हो। अनु दादा जीवन ने निर्भेद भावे त्रिका नमस्कार नमस्कार हो। श्री कृष्ण भगवान ने निर्भेद भावे त्रिका नमस्कार नमस्कार हो। शीलवंत आप तो पुत्रों ने निर्भेद भावे त्रिका नमस्कार नमस्कार हो। सर्वे संगीतधारी महात्माओं ने त्रिका नमस्कार नमस्कार हो। शुद्धात्मा स्वरूप त्रिका नमस्कार नमस्कार हो। मारा भक्ति भाव पूर्वक त्रिका महात्माओं ने त्रिका नमस्कार संगीतधारी महात्माओं ने त्रिका नमस्कार नमस्कार हो। हवे दादा भगवान केवी रीते मळ्या क्यारे मळ्या ए प्रथम भूमिका नी हुं वात करू छुं। पहेली हुं मारू हुं पटेल पूनमभाई पटेल छुं। हुं अत्यारे केनेडामां मारू फेमिली रहे छे टोरंटो मां। देवेंद्र भाई अने कीर्तन भाई बन्ने पुत्रों छे अने एमनी बन्ने ईला बेन अने वैशाली बेन। मारू मूळ वतन इंडिया मां गाम कावी भादरणनी आगर आवेलू बोरसद तालुकानुं गाम कावीठा छे। कावीठानो वतनी छुं। मारा मोटा भाई ना मणिभाई भगत અને જયંતિભાઈ ભગત એ કાવીઠાના છે કાવીઠામાં રહે છે અને આ જીવંતી બાળ બ્રહ્મચારી છે જે દાદાની ભક્તિ કરે છે અમારે ઘેર કાવીઠા કાવીઠા અને કેનેડા આપ્ત પુત્રો વારંવાર આવે છે અને સત્સંગ ચાલુ થયા કરે છે। અમે 1984 થી કાવીઠા થી અહીં 2008 માં આવેલા દાદા ભગવાન નું જ્ઞાન 24/10/1985 ને શનિવારે 11 ના રોજ વડોદરા મુકામે કેશવાનંદજી આપત પુત્ર ને ઘેર નવરંગપુરા સોસાયટીમાં સાંજે 8-9 માં અમને મળેલું અમને જ્ઞાન આપેલું અને બીજે દિવસે ખર્ચીગઢના ખોચામાં રસિક કાકાને ત્યાં દાદાની પાંચ આજ્ઞાઓ સમજાયેલી। દાદાની ઓળખ આ જ્ઞાન મળતા પહેલા દાદાની ઓળખ કેવી રીતે પડી એ પ્રથમ ભૂમિકા ની વાત તમને કરું છું। અમારા મોટા ભાઈ મણી દાદા ભાદરણ મુકામે આવેલા અંતે વખતે એમનો દર્શન કરવા માટે અમારા મોટા ભાઈ અને જયંતિભાઈ બે ગયેલા અને અમારા મોટા ભાઈ એમને દાદાને પ્રશ્નો પૂછેલા અને એ પ્રશ્નો પછી એમને દાદાનું જ્ઞાન સમજણ પડેલી। અમારા મોટા ભાઈ ધોરણ 4 થી ગીતાનું વાંચન કરતા અને ધાર્મિક પુસ્તકોનું વાંચન કરતા અને ભગવાનની શોધમાં હતા એમને સાધુ પણ થવું હતું। એક વખત ઘર છોડીને કાયા ઉપાડુ ભગવાનની સાથે પણ ગયેલા। આ વખતે તે મોટા ભાઈ અને નાના ભાઈ કે ઘર છોડીને પણ ચાલ્યા ગયેલા અને એ ઘેર પણ અઠવાડિયા પછી કૃપાલુનંદજી એમને પાછા મોકલેલા। ત્યારબાદ અમે ત્રણેય ભાઈઓ અને મારા ધર્મપત્ની ચંપાબેન કૃપાલુ ભગવાનની સાથે દીક્ષા લીધેલી અને ગુરુ બનાવેલા। જ્યારે રાજરાજેશ્વર બ્રહ્મ બ્રહ્મેશ લકુલીશ ભગવાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે કૃપાલુ ભગવાનને સત્સંગમાં જણાવ્યું અહીંયા એક જ જણને જ્ઞાન આપવામાં આવશે તે સુરતના કલેક્ટર શ્રી રાજેશ મુનિને આપી દીધું છે તો એ
હવે બીજા કોઈને એ જ્ઞાન આપવામાં આવશે નહીં એવો લક્ષ્મીપુરુષ ભગવાનનો આદેશ હતો. તે વખતે અમને અંદરથી થયો કે અમારું શું? આ પ્રશ્ન નીકળ્યો ત્યારે અંદરથી આત્માનો અવાજ આવ્યો કે તમને જ્ઞાન આપનારા આવી ગયા છે અને તે તમને મોક્ષે લઈ જશે. આ 1974 ની આ વાત છે. ત્યારબાદ આ દાદા ભગવાન અને તે વખતે કૃપાનંદજીએ કહેલું કે ભગવાન કેવા છે, શું હશે? તો કૃપાનંદજીએ ફોડ પાડેલો કે દા ભગવાન એ ઉઘાડી આંખે જોતા છે અને જગતને ઉઘાડી આંખે જોતા છે અને જેમનું આંખ એક પણ મટકું મારશે નહીં. તો સમજવું કે ભગવાન છે. પહેલી વાર અમે ત્રણેય ભાઈ વડોદરા દાદાના દર્શન કરવા શ્રીક કાકાને ઘેર ખર્ચીગઢના ખોંચામાં ગયેલા અને ભગવાન કેવા છે, એમની ઓળખાણ કેવી રીતે પડશે? તો આ કૃપાળુ ભગવાન આ સત્સંગનો ફોડ પાડેલો. તો અમે એમની આંખો એક પણ મટકું મારશે નહીં અને ભગવાન એ મૂર્તા મૂર્ત ભગવાન હશે. તો સમજવું એ ભગવાન છે. આ વાત સમજણમાં આવી ત્યારબાદ દાદા ભગવાનના દર્શન માટે મોટાભાઈ જયંતિભાઈ અને ભાદરણ દર્શન કરવા ગયા. બીજી વખતે અમે ત્રણેય ભાઈઓ અને અમારા માસીનો દીકરો 4 વડોદરા ખર્ચીગોંડા ખોતામાં શ્રી કાકા અને ઘેર દાદાનું દર્શન કરવા માટે ગયેલા. સાંજના ટાઈમ હતો અને અમે સત્સંગમાં બેઠેલા. દાદાનું નિધિ ધ્યાસન કરતા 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 પછી અમને દાદાએ અંગૂઠે પગ અડાડવાનું કહ્યું. તે વખતે અમને શુદ્ધાત્માની કઈ ખબર ન હતી, તે શુદ્ધાત્માનું ભાન ન હતું. એટલે અમે અમારા ગુરુએ આપેલો ઓમ નમો ભગવતી વાસુદેવાયનો મંત્રનો જાપ કર્યો. પૂનમભાઈને એમનામાં રાજરાજેશ્વર લકુલીશ ભગવાનનો સાક્ષાત્કાર દર્શન થયો અને હાજરા હજુ દર્શન થયો અને દાદાએ કહ્યું કે હું અહીંયા છું, મને કોઈ પણ જગ્યાએ ખોરશો નહીં. તેમજ તે જ વખતે તેમની સામે જોતો બેઠો તો દાદાએ આ મૂર્તામૂર્ત ભગવાનનો દર્શન થયો જે ખુલ્લી આંખે જગતને નિહાળી રહ્યા હતા અને આંખનું એક પણ મટકું મારતા ન હતા. એટલે ખાતરી થઈ કે આ ભગવાન છે. આ વખતે એ મારા મોટાભાઈને અને નાનાભાઈને મેં વાત કરી. પછી ફરીથી બીજી વખતે જ્યારે મેં દાદા ભગવાનને મળવા માટે ગયા ત્યારે શશિકાકાને ઘેર દાદાના દર્શન કરવા ગયા તો બધા જ ચરણ વિધિ કરતા હતા અને દાદાની ચારે બાજુ બધા પગે ચરણ વિધિ કરવા માટે કરતા હતા. હવે જગ્યા કોઈ બાકી રહી નહીં હતી તો દાદાએ મને પાછળથી ઈશારો કર્યો અને પગની સાથળ ઉપર માથું ટેકવવાની વાત કરી. મેં તેમને ખાટલા ઉપર બેસાડી દીધો અને તેમના સાથળ ઉપર પગ માથું ટેક્યું. તો સાથળના પગે ટેક્યું અને અડધું અડાડ્યું તો થોડી જ વારમાં હું હલકો ફૂલ થઈ ગયો અને એટલે આ શરીર મારું નથી એમ સમજાયું અને એક પૂર્ણ સફેદ પ્રકાશમાં વિલીન થઈ ગયો. ઉભો થયો ત્યારે હું મારા શરીરને શોધવા લાગ્યો અને મને ઠંડક વર્તાઈ ગઈ. આ વખતે દેહ અને આત્મા જુદા પણ વર્તાયો. ત્યારબાદ સત્સંગ માટે બાબુભાઈ વકીલને ત્યાં સોંદના સત્સંગ કરવા માટે અમે ત્રણેય સાથે જતા. જ્યારે દાદાના સત્સંગ અમે બેસતા તે વખતે અમને જે જે પ્રશ્ન પૂછવાનું નક્કી કર્યું હોય તે પ્રશ્નના બીજાના મુખે થી નીકળતા અને અમારા પ્રશ્નના જવાબનો સમાધાન થઈ જતું. ગીતાના જ્ઞાનનો જવાબ પણ મળી જતો. એક વખતે દાદાનો સત્સંગ સાંભળી અમે બોરસદ સૂર્ય મંદિરે ભગવત કથા સાંભળવા બેઠા તો બધું દાદાની વાણી એમની કૃપાથી સમજાયું. હવે કર્મફળ, સંચિત કર્મફળ કેવું હોય? જ્યારે કર્મફળ આવે ત્યારે સન્મુખ થાય ત્યારે બન્યું તે ન્યાય, બન્યું તે ન્યાય કેવી રીતે?
આખું જડત નિર્દોષ કેવી રીતે છે એનો એક દાખલો હું આપીશ. 1968 માં એક મુસલમાને મારું જ્યોતિષ જોયેલું અને તેણે એ વખતે કહેલું કે તમને જ્યારે ભારે કર્મ આવશે અને જ્યારે ભારે કર્મ આવશે ત્યારે તમારા ગુરુ ભગવાન ને માતાજી તમારે એ બધું માથે લઈ લેશે અને તમને કશું જ વાંચવા નહીં દે. ત્યારબાદ જ્યારે આ દ્રવ્ય કાળ અને ક્ષેત્ર એકઠા થયા ત્યારે કર્મ ફળ આપવા માટે સન્મુખ થયું. આ વખતે એક જણ સાથે પૂનમભાઈને ઝઘડો થયો. આ વખતે પૂનમભાઈ એમની 2-3 વાર જાહેરમાં માફી માગી, પણ પૂનમભાઈ જેમ જેમ માફી માગતા ગયા તેમ તેમ મામલો વધારે વધારે વિકાસ થયો. આ વખતે દાદાએ તેમના અને પેલા ભાઈ એમનો મામલો વધારે વધારે વિકસ્યો અને ફોર્મમાં આવી ગયા. આ દાદાએ તેમના પોતાના ખર્ચી પ્રતિકરણ વિધિ નાગરવાડાની ખડકીમાં રાખેલી, તે વખતે સામાયિક પ્રતિક્રમણની વિધિ રાખેલી. તો નોકરી કરવા માટે પૂનમભાઈ તૈયાર થયા અને અમારા મોટા ભાઈ તે વખતે ત્યાં ગયા. તે વખતે 2 વાગે દાદાએ જેવી પ્રતિક્રમણ વિધિ શરૂ કરી કે તરત જ પૂનમભાઈ ઘેર પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન વિધિ કરવાની ચાલુ થઈ ગઈ અને ઓછામાં ઓછા 4-5 કલાક આ પ્રતિક્રમણ વિધિ ચાલી અને બધા જ કર્મો પ્રતિક્રમણ વિષય વિકારનો વર્તનનો વાણીનો રાગ દ્વેષનો બધા જ પ્રતિક્રમણો થયા અને તે વખતે પૂનમભાઈ હળવા ફૂલ થઈ ગયા. ત્યારબાદ દાદાની કૃપાથી આ જગતના તમામ જીવ માત્રને નિર્દોષ છે એવું દેખાવા લાગ્યું. તેમજ ક્રિયામાં અકર્તા સ્વરૂપે પૂનમભાઈને સમજાયું, વ્યવસ્થિત શું છે તે સમજાયું, બન્યું તે ન્યાય એ સમજાયું અને ફરીથી આવા કર્મો ક્યારે પણ ન કરવા તે પણ સમજાયું અને તેના માટે પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કર્યો. આ કર્મ ફળ આરતી પૂનમભાઈને જુદા પણ વર્તાયું અને દાદાની કૃપાથી દર ક્ષણે ક્ષણે બધું સમજાયું અને દર વખતે પર્યુષણની અંદર એ દાદા પ્રતિક્રમણ કરતા અને બધો જ પ્રતિક્રમણો આરતી જન્મથી ત્યાર સુધીનો થઈ ગયો. દાદાના સત્સંગમાં જ્યારે જ્યારે જવાનો ભાવ થતો ત્યારે પૂનમભાઈ અને તેમનું ફેમિલી જેવા વાસદ હાઈવે પર તૈયાર થઈને આવે કે તરત જ સાધન એમને મળી જતું અને અમારા ભાઈઓ જ્યારે જ્યારે સત્સંગમાં નીકળે ત્યારે એ એમના ભાવ પ્રમાણે એમને ટ્રકમાં જ બેસવાનું થતું અને અમને ગાડીમાં કે સારું એવું સાધન મળતું. દર પર્યુષણ વખતે અમે ભાગ લેતા અને ફૂલની પોખડી આપતા. પર્યુષણ વખતે કમલેશભાઈ મહેતા એ એમ કહેતા કે આ દાદા એમ કહેતા કે આ બારીથી પવન આવે છે તો આ બારી ખોલીએ તો પવન આ બાજુથી આ બાજુ જાય તો શું થાય. તો દાદાને પૂછ્યું શું થાય તો દાદા કહે છે આ બાજુથી જેવી રીતે લક્ષ્મી આવે અને આપણે વાપરીએ આ બારી ખુલ્લી રાખીએ તો વાપરીએ તો આ બાજુથી લક્ષ્મીનો પ્રવાહ વધારે આવે. આવું દાદાના સત્સંગમાં સમજાયું. તો અમારા જે નાના ભાઈ છે એ પૈસાનો થોડો ઉપયોગ કરતા તો એમને અમારા મોટા ભાઈ કહેતા જો સોમવાર આ કેવું કે છે. તો એ રીતે અમે દર વખતે પર્યુષણમાં ભાગ લેતા અને દર વખતે દાદાની કીર્તન ભક્તિ ભાદરણમાં 3-4 કીર્તન ભક્તિ અમે ભાગ બબે 3-3 ભાગીદારમાં કરાવતા.
ને ત્યાર પછી અમે દર વર્ષે એક એક કીર્તન ભક્તિ દર વર્ષે અત્યાર સુધી ચાલુ જ છે. આ વખતે બે કીર્તન ભક્તિ, એક સુરત કરાવી, એક અમદાવાદ લપકાણ કરાવી. એ રીતે અમારો લોભની ગોંઠો દાદાએ તોડી નાખી. બીજો એક પ્રસંગની વાત કરું છું. એ 2004 નવેમ્બરની 28 તારીખે અમારો દેવેન્દ્ર પટેલ, મારો નાનો મોટો દીકરો, કેનેડા ડિસેમ્બરમાં 28 તારીખે આવ્યો. ત્યારબાદ અમે વાસદ છોડીને 9 તારીખે ફેમિલી સાથે, અમારી મધરનાથી કામકાજની તકલીફ પડતી હોવાથી અમે કાવીઠા મુકામે આવ્યા. અને કીર્તન કુમાર નંદેશ્રીથી નોકરી કરતા હતા, તે ઘેરથી અપડાઉન કરતા. તો 17 ડિસેમ્બરે એમને એક્સિડન્ટ થયો અને વાસદ આગળ જ એક્સિડન્ટ થયેલો. આ એક્સિડન્ટ દાદાએ મને 6 અગાઉ એમના કૃપાથી મને દેખાયેલો. અને તે એક્સિડન્ટ બરોબર તે જગ્યાએ થયો. આ વખતે સવારમાં 7 વાસદના બસ સ્ટેન્ડ આગળ ટ્રક અને બસનો એક્સિડન્ટ થયો. તરત જ એને એટલા ભયંકર એક્સિડન્ટ થયો. તો બીજી બાજુ તે જ તારીખે અમેરિકા અમારા ડાયાભાઈ, અમારા કાકાના દીકરા ડાયાભાઈ, એમના બાબાને પણ એ જ દિવસે એક્સિડન્ટ અમેરિકામાં થયો. એના મેરેજ માટે 4 પછી ઇન્ડિયા આવવાનો હતો. બંનેને એક જ સાથે એક્સિડન્ટ થયા. આ એક્સિડન્ટ થયો એટલે એને એટલી પાવરમાં શક્તિ આપી દાદાએ, તો એણે મને ઘેર ફોન કર્યો. ઘેર ફોન કરીને હું એને વાસદના બધા છોકરાઓ મોટી કડકીના એને કરમસદ હોસ્પિટલમાં લઈ ગયા. હું કરમસદ હોસ્પિટલમાં પહોંચી ગયો. ત્યાં આગળ મેં એને જોયો તો એ મને કે દાદા પપ્પા આવું થયું. મેં એને કહ્યું ત્રિમંત્ર બોલ, દાદા દાદા કર. એને પહોંચો આ ત્રિમંત્ર બોલ્યો અને દાદા દાદા કર્યું. બધા એને એવો વિચાર હતો, દેખાતું હતું કે આટલો મોટો ભયંકર એક્સિડન્ટ છે, આ જીવશે નહીં. પણ એને કશું જ થયું નહીં. એનું ઓપરેશન સવારમાં 7:30 એ બપોરના 2 સુધી ચાલ્યું. અને ત્યારબાદ એ આઈસીયુમાં 2 લઈ ગયા ત્યારે ખાલી એને હાથ ઊંચો કર્યો. ત્રણ ચાર દિવસમાં આઈસીયુમાંથી બહાર કાઢ્યો અને એ 5 એને રજા આપી દીધી. અને સારું થઈ ગયું. અને જાન્યુઆરી 15-16 દાયાભાઈના દીકરાનું મેરેજ હતું. ત્યાં આગળ આપતપુત્રો આવ્યા. આ પુત્રોએ તેમને દર્શન કર્યા અને વિધિ કરી. તે વખતે એક્સિડન્ટ થયો ત્યારે સુરત મુકામે દાદા ભગવાનની કીર્તન ભક્તિ ચાલતી હતી. એ કીર્તન ભક્તિમાં મેં સવારમાં ફોન કર્યો તો અમારા મોટા ભાઈ હતા, આપતા પુત્રોએ તેમને ત્યાં વિધિ કરી અને જણાવ્યું. તો એ પણ 2 ત્યાં પાછા આવી ગયા. અને કીર્તન કુમારને સારું સારું થઈ ગયું. એક્સિડન્ટ
પુત્રો જયારે જયારે દાદા ભગવાન ના અને સિમંદર સ્વામી ના ભજનો ગાય છે ત્યારે ત્યારે અલગ અલગ કર્મો દેખાય છે અને ત્યાં તરત જ પ્રતિક્રમણ થઈ જાય છે. દાદાની આરતી કરું છું ત્યારે દાદાનો જુદા જુદા વખતે જુદી જુદી સમગ્ર જ્ઞાનથી જુદી જુદી રીતે દાદાનો દર્શન થાય છે અને દાદા શું છે એ સમજાય છે. દાદા કેવા છે એવું અવ્યક્ત જ્ઞાન દાદાનું સમજાય છે. દાદા શુદ્ધાત્મા સ્વરૂપે 24 તીર્થંકર સ્વરૂપે સમજાય છે. જ્યારે દાદાના બીજી વખત દર્શન કરવા ગયો ત્યારે આત્મા એ પરમાત્મા એવું સમજાયું. જ્યારે દાદા 1982 ની અંદર 86 ની અંદર દાદા જયારે અમેરિકા આવવાના હતા તે વખતે હું મુંબઈ દાદાને દર્શન કરવા માટે ગયેલો તો આપ્ત પુત્રો સાથે હું ગાડીમાં બેઠેલો તો ગાડીની અંદર એટલી બધી ભીડ હતી કે તે વખતે જગ્યા નહોતી, છતાં હું ગયો તો એવો અનુભવ થયો કે શુદ્ધાત્મા સ્વરૂપે શુદ્ધાત્મા શુદ્ધાત્મા સ્વરૂપ કરતા તો બોમ્બે કેટલો પહોંચી ગયો તો મને કઈ ખબર જ ના પડી કેટલા ટાઈમમાં બોમ્બે આવી ગયું. દાદાનો દર્શન કરી અને તે વખતે દાદા અમેરિકા આવવાના હતા તો એમને મેં દર્શન કર્યા અને દર્શન કરી પછી અમે ઘેર આવ્યા. હવે ત્યારથી દાદા ભગવાન બધા આપ્તપુત્રો એમ કહેતા હતા કે દાદા અમેરિકા જવાના છે તો આપણે શું કરીશું શું થશે, પણ પછી ઘેર આવ્યા પછી મને તો દાદા દરરોજ 5 વાગે નોકરી કરીને આવું તો જેવો ચા પીને બહાર નીકળું એક તરત જ દાદા મારી સાથે વાતો કરતા અને હાઈવે પર હું જતો તો દાદા નિરંતર મને દેખાતા અને મારી સાથે વાતો કરતા. આ વખતે જે ઠાકોરભાઈ સુમાભાઈ ની જે છેલ્લી પેલી એ ગુરુ પૂર્ણિમા ઉજવવાની હતી તે બધાને એમ ખબર હતી કે આ ગુરુ પૂર્ણિમા ઉજવવાની નથી, દાદાની તબિયત સારી નથી. પણ તે વખતે દાદાએ સોજે મને કહ્યું કે કાલ તો આવજે કીર્તન ગુરુ પૂર્ણિમા વાતે ગાતું ઉજવાશે અને દાદા બગીની અંદર બેઠા હશે. મને આ સ્થળની કશી ખબર નથી તો દેવ બસ સ્ટેન્ડે બીજે દિવસે ગયો તો ભાદરણવાળા સતીશભાઈ મળ્યા મને કે કઈ જવું છે. મેં કહ્યું દાદાના દર્શન કરવા તો કે છે ચાલ તે રિક્ષા લઈ અમે દીવ ત્યાં રાવપુરામાં દાદાના ઘર આગળ ગયા તો બગી આવીને ઉભેલી હતી અને દાદાના દર્શન કર્યો અને દાદા કે છે હવે તું કૂદ કે છે અહીં તો મારાથી તો કઈ કુદાયું નહીં પણ સમૂહ નિધિધ્યાસન કર્યા કર્યું. પછી શોભાયાત્રા નીકળી નીકળતા નીકળતા રાવપુર પેલા ટાવરા પાસે આવી તો મેં આમ થોડું બાલુ માર્યું આજુબાજુ તો ત્યાં પેપ્સી ને કોકોકોલા ની દુકાન હતી તો દાદા કે શું જોઈ રહ્યું તને તને આ પેપ્સી કોકોકોલા પહેલી હું આપીશ કે છે. તો પછી અમે તો દાદાના દર્શન કરતા કરતા શોભાયાત્રા લઈ તે કારેલી બાગમાં ગયા, દાદાના દર્શન કર્યા, આરતી પૂજા કરી અને દાદાની તબિયત બરાબર હતી ને એટલે દાદા પછી ઘેર ગયા અને અમારે જમવા માટે દોઢ જેવું થયેલું. તે વખતે જમવા માટે હું ગયો તો જમવાની બરાબર આગળ જ બેઠેલો આગળ બેઠો ને ભાઈ ટેમ્પો લઈને પેલા ભાઈ પેપ્સી ને કોકોકોલા લઈને આવ્યા
તો પાંચ બાટલી સીધી લઈને આવ્યા તો મને પેલી જ બાટલી આપી દીધી. મેં બાગસ્તીને આપીને પેલા ભાઈ કે છે આવે કોઈને આપવાની નથી, તે લઈને જતા રહ્યા. ત્યારબાદ હું જમીને બહાર નીકળ્યો તો અમારા મોટા ભાઈ ને નીચે બહાર ઉભેલા, તો મેં પૂછ્યું કે તમે જમ્યા નથી? તો કે ના. તો દાદા અંદર થી શું બોલ્યા કે જમનારા જમી ગયા, રહેનારા રહી ગયા, અને કે જ્ઞાન લેનારા રહી ગયા, હવે કોઈ છે નહીં કે છે. આવું તમે આવી અમને વાત કરી તો હસવા માંડ્યા. પછી હું ઘેર આવ્યો અને એ પછી 2 વાગે મોડા છેલ્લી પંગત જમવા બેઠા. દાદાનું જ્ઞાન હર ઘડી ક્ષણે ક્ષણે હાજર જ રહે છે અને શુદ્ધાત્મા સ્વરૂપે બધાને હું જોઉં છું અને બધા શુદ્ધાત્મા સ્વરૂપે દેખાય છે. દાદાનો અતૂટ પ્રેમ આપણી ઉપર વર્ષ્યા કરે છે. એ જનની જોડ સખી નહીં જડે રે, અવિરક્ત છે એનો પ્રેમનો પ્રવાહ જો, ગંગાનો નીર તો વધે ઘટે રે. જે દાદાનો પ્રેમ તો અતૂટ છે, એ જનની જોડ સખી નહીં જડે રે. અમે પહેલો જયારે જ્ઞાન મળ્યું હતું ત્યારે નાના હતા, ત્યારે કહેતા કે શ્રી કૃષ્ણ શરણમમાં શ્રી કૃષ્ણ મંદિ જગદગુરુ શ્રી કૃષ્ણ મંદિ જગદગુરુ આ મંત્ર એ કરતા. અને તે વખતે દાદા અમને મળ્યા તો દાદા વંદે જગદગુરુ, દાદા વંદે જગદગુરુ. એ પેલો અમે એમ પણ કહેતા કે જે જીવી શકે તે જીવાડે, તે તરી શકે તે તારે. એ કોણ છે જે એવો જે સૌને જીવાડે ને સૌને તારે? એ છે આ દાદા ભગવાન જે આપણને મળ્યા. એમનું આ મારો દાદો એ અજબ ગજબ નું જ્ઞાન લઈને આવ્યો છે કે દરેક ના કર્મો પ્રમાણે જુદું જુદું વર્તાય છે અને દરેક ના અલગ જ્ઞાન પણ દરેક ને અલગ અલગ સમજાય છે. એટલે કઈ ગયું વાણી થી વર્તન થી પાંચ ઇન્દ્રિયો થી વિષયો થી વિકાર થી રાગદેશ થી દ્રષ્ટિ થી જગત ના કોઈ પણ જીવ નું કોઈ પણ ભગવંતો નું કોઈ પણ દેવી દેવતાઓનું રક્ષક દેવોનું શાસન દેવી દેવતાઓનું તીર્થંકર ભગવંતોનું સાધુ સાધુઓનું ધર્મનું અગર ધર્મના ભગવંતોનું ને ધર્મના કાર્યકર્તાઓનું ખંડન મંડન થયું હોય કે તેમના દાદાના શ્રીવંત આપ પુત્રો દાદાના મહાત્માઓની અંદર રહેલા શુદ્ધાત્મા સ્વરૂપના ભગવાનોનું ખંડન મંડન થયું હોય કે રહેલા અંદર શુદ્ધાત્માનો મન વચન કાળથી યોગ કર્મ ભાવ કર્મ દ્રવ્ય કર્મ મનથી બિન એવા શુદ્ધાત્મા ભગવાન તેમના વિરાજનાઓ થઈ હોય તો પૂનમભાઈ ક્ષમા માગે છે. ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. આલોચના પ્રતિવર્ણ પ્રત્યાકરણ કરું છું અને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરી એવા ક્યારેય પણ કોઈ પણ દોષો થાય નહીં એવી શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પૂનમભાઈ ખૂબ ખૂબ આભાર. તમારા જે
दादा भगवान साथेनी अने एमना विज्ञान अने सत्संग नी यात्रा एना परथी खबर पड़े छे के एक वार दादा साथे तार जोड़ायो ने ते छेक लगी रे तमे क्या क्या गया अने त्यां तमने कायम दादा हाजर ना हाजर रहा अने ए जोवानुं छे के ज्यां ज्यां कंईक एवुं थयुं तो त्यां तमे प्रतिक्रमण चूक्या नथी। तमारी आखी वात परथी एक वात बहु स्पष्ट थाय के दादाना महात्मा एवा जागेला के जागता ज रहे छे अने जेमां जे दादा एम कहता था कि जे थोड़ा हड़ुकर्मी होय एटले बहु एवी तकलीफ आवे नहीं, एमनुं जीवन बधुं सीधुं सरळ ज होय अने ए तमारा अनुभव परथी बहु सरस समझाय छे के दादा केवा साथे ने साथे रहे छे अने एमां ने एमां ज रहेवानुं बहु सरस। अने सौथी सरस वात तो ए मने गमी के केवा आया अनुभव अने केटली बधी आलोचना अने प्रतिक्रमण करी नाखो छो महात्माओ, एटले मारा ख्याल थी तो एवुं लागे छे के आ महात्मा अनुभव केवा आवे छे अने खुले आम आलोचना प्रतिक्रमण करी नाखे छे। अने एक वात तमे बहु सारी ए पण करी के ज्यारे ज्यारे कोई सत्संग होय कोई पद होय अने ए सांभळता होय त्यारे तमने तमारी भूलो देखाया करे अने त्यां तमे एना प्रतिक्रमण कर्या करो छो। बीजू मुंबई जवानी जे तमारी वात हती ए भरेली गाड़ीमां तमने ए भीड़नी खबर ज ना पड़ी एटले दादाए अहींया कीधुं छे के संपूर्ण भीड़मां एकांत रहे ने एवुं आ विज्ञान छे। लोकोने भीड़ लागे ત્યાં આપણને એમ લાગે આપણે એકલા જ છે, મૂળ વાત સંજોગની અસર થાય નહીં, અવસ્થાની અસરો થાય નહીં, તકલીફની અસરો થાય નહીં અને યથાર્થ એનો ઉપચાર થાય નિરાકરણ થાય જે દાદાએ સાધનો આપ્યા છે તેમાં પ્રતિક્રમણનું તમે બહુ સરસ કર્યું છે। જય સચ્ચિદાનંદ, ખૂબ ખૂબ આભાર પૂનમભાઈ, જય સચ્ચિદાનંદ। દાદા ભગવાને કીધું છે કે મૂળ અનુભવ છે ને એ શબ્દમાં આવી શકે એમ નથી, પણ તમારી જે આ બધી વાત સાંભળીને એના પરથી ખબર પડે છે કે કેવા દાદા ભગવાન તમારી સાથે છે, દાદા ભગવાનને તમે કેવી રીતે તમને એમનું નિધિ ધ્યાસન રહે છે, એમનું વિજ્ઞાન કેવી રીતે તમે ઉપયોગ કરો છો અને જાગ્રત રહીને યાત્રા માંડી છે। જય સચ્ચિદાનંદ, બહુ સરસ આરતી પ્રાર્થના કરું છું બધા સુખ શાંતિ ભોગવે અને બધાને દાદા નું જ્ઞાન પરિણામ પામે। બહુ સરસ સચ્ચિદાનંદ, બહુ સરસ એક્સપિરિયન્સ અને આજનો તમારો બર્થડે છે એટલે હેપી બર્થડે। મહાત્માઓ આજે આશીર્વાદ આપજો કે પૂનમભાઈ નું દાદા રક્ષણ કરે અને છેક મોક્ષે જાય, અમારું અમારું ફેમિલી અને બધાનો ફેમિલી મોક્ષે જાય। ચોક્કસ ચોક્કસ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। સંતોષાનંદજી હવે ટાઈમ છે, તમારો એક્સપિરિયન્સ નેક્સ્ટ ટાઈમ રાખીશું, તમને બધા ટાઈમ આપીશું, ત્રી મંત્ર બોલાવો। જય સચ્ચિદાનંદ, નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ,
नमो आयोरियाणम नमो उवज्जायाणम नमो उवज्जायाणम नमो लोये सवसाहुणम नमो लोये सवसाहुणम ऐसो पंच नमुक्कारो सव पावक्पणासनो मंगलानं च संवेसीं पद्मं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद। जय सच्चिदानंद।